वेलकम टू माय यूट्यूब चैनल मैक्स मैस्ट्रोलॉजी। तो फ्रेंड्स आज आप धोरण 12 साइंस नो चैप्टर नंबर 4 जे आपको रनिंग चैप्टर हतु एनो आपणे प्रकरण स्वाध्याय जोवाना छे। प्रकरण स्वाध्याय नो आनो आगळनो वीडियो हतो आपणो जेमां प्रकरण स्वाध्याय में आपणे साबिती वाला दाखला जोया था। आ वीडियो में आपणे गणतरी वाला दाखला जोवाना छे। प्रकरण स्वाध्याय में आपणे 3 गणतरी वाला दाखला छे अने 4 एमसीक्यू छे। तो आ वीडियो में आपणे गणतरी वाला 3 दाखलाओ अने 4 एमसीक्यू जोवाना छे। फ्रेंड्स त्रणे त्रण दाखला जो गणतरी वाला छे ए त्रणे त्रण दाखलाओ 4 मार्क्स माटे आईएमपी दाखलाओ छे। तो जोईए फ्रेंड्स शुरुआत करिए प्रश्न नंबर 7 जे गणतरी वाला दाखलो छे, जे पहेलो गणतरी वाला दाखलो छे एमां तमने शुं आपेलुं छे। एमां तमने ए इनवर्स आपेलो छे 3x3 नो श्रेणिक आपेलो छे, बी आपेलो छे जे 3x3 नो श्रेणिक छे। तमारे गोतवानुं शुं कीधुं छे, गोतवानुं कीधुं छे ए बी इनवर्स गोतवानुं कीधुं छे, ए बी इनवर्स गोतवानुं कीधुं छे। कोई भी इनवर्स कई अपने खबर है इनवर्स सूत्र व्यस्त श्रेणी मेरा सूत्र तो आ दाखिल फ्रेंड्स बे रीते थे अपने सहली रीत करे बराबर एम ए इनवर्स आपेलो उपयोग कर इनवर्स आपेलो उपयोग करशु। तो जो ए इनवर्स आपेल बी आपेल आ बने उपयोग कर ए बी इनवर्स गोतवा आ गोतवा सौ पहला अपने जाए लखेलू के आप जाए कि ए बी इनवर्स सूत्र अपनी पास ए बी इनवर्स बराबर बी इनवर्स इंटू ए इनवर्स बराबर है। इनवर्स गुणधर्म जो एम एक सूत्र ए बी इनवर्स बराबर बी इनवर्स इंटू ए इनवर्स आ रीत। तो आप पहले शू गोतव पड़े ए बी इनवर्स गोतव हो तो बी इनवर्स गोतव पड़े ए इनवर्स तो है इनवर्स की किमत मूकी दी है अपने पहले बी इनवर्स गोतव पड़े अपने आ गोतव पड़े बी इनवर्स गोतव पड़े इनवर्स सूत्र तक खबर है बी इनवर्स सूत्र शू एक कोई बी इनवर्स गोतव बी इनवर्स बराबर एक बी इंटू एडजॉइंट्स ऑफ बी श्रेणी बी तमने आपेलो मैट्रिक्स बी तमने आपेलो उपयोग कर बी इनवर्स गोती लीए पी बी इनवर्स ए इनवर्स की किमत आम सूत्र में मूकी दीशु तमने ए बी इनवर्स मिली जैसे। तो गोती पहले बी इनवर्स गोतवा है इनवर्स आपेलो बी इनवर्स गोतवा सौ पहले निश्चायक में बी गोतव पड़े बी निश्चायक गोतव पड़े बी निश्चायक शारीरिक बाजू निश्चायक मेळवता आवडे शारीरिक बाजू निश्चायक मेळवी लेवानो निश्चायक मूल्य त्रिहा निश्चायक छे त्रिहा निश्चायक मूल्य कई तमारे अहींया 1 3 11 વિકર્ણ ગુણાકાર 3 આનો 0 થી છે પછી માઇનસ 2 હાર ને સંકર નાખો માઇનસ 1 થશે પછી આ માઇનસ 2 આ તમારું શું આવશે 2 આવશે એટલે અહીંયા આવશે 3 પ્લસ 2 માઇનસ 4 લખેલા આવશે 1 આવશે તો બરાબર છે બી ના નિશ્ચયનું મૂલ્ય કેટલું છે 1 છે હવે એના માટે પાછું શું જોઈશે તમારે એડજોઇન્ટ્સ ઓફ બી ગોતવવું પડશે બી નો નિશ્ચયનું મૂલ્ય 1 આવી ગયું પણ એડજોઇન્ટ્સ ઓફ બી ગોતવવું પડે હવે એડજોઇન્ટ્સ ઓફ બી એટલે કે સહવયવ શ્રેણી કઈ રીતે મેળવો તમને આપણે શીખવાડેલું છે બરાબર આના માટે આપણે અલગથી એક વિડીયો છે બરાબર સહવયવ શ્રેણી કઈ રીતે મેળવો અહીં હવે ડાયરેક્ટ જ નાખ્યો છે સહવયવ શ્રેણી સહવયવ શ્રેણી એટલે કે એડજોઇન્ટ્સ ઓફ બી આપણે ડાયરેક્ટ એ મેળવી લીધો છે એડજોઇન્ટ્સ ઓફ બી બરાબર આવી ગયો। તો કઈ રીતે મેળવવા તમને ફરી પર યાદ કરી દઉં તો દરેક ઘટકના તમારા સહવયવ મેળવવાના બરાબર દરેક 9 ઘટક તમારા સહવયવ મેળવવાના અને 9 ઘટકના સહવયવ અવયવથી મળતો જે શ્રેણી છે એ શ્રેણીનો ટ્રાન્સપોઝ કરવાનો એટલે જે શ્રેણી મળશે તમને એડજોઇન્ટ્સ ઓફ બી મળશે। અહીંયા આપણે ગણતરી નથી દેખાડી ડાયરેક્ટ કરેલો છે કે એડજોઇન્ટ્સ ઓફ બી બરાબર આ છે મે ડાયરેક્ટ લખી નાખ્યું છે। તો બી ઇન્વર્સ બરાબર આ સૂત્રમાં કિંમત મૂકી દીધી આપણે 1/2 આનો જવાબ 1 જ છે તો 1/1 એટલે 1 થઈ જવાનું એટલે એડજોઇન્ટ્સ ઓફ બી જે હશે એ તમારો બી ઇન્વર્સ હશે જે તમારો એડજોઇન્ટ્સ ઓફ બી છે એ તમારો બી ઇન્વર્સ થશે એટલે બી ઇન્વર્સ એટલે આ મળ્યો છે બરાબર બી ઇન્વર્સ મળી ગયો ઇન્વર્સ મળી ગયો એટલે તમને એ બી ઇન્વર્સ મળી જાય ए बी इनवर्स बराबर बी इनवर्स इंटू ए इनवर्स आपने खबर सूत्र पर मे ए बी इनवर्स बराबर बी इनवर्स इंटू ए इनवर्स सूत्र पर मे आ बी इनवर्स आपने मळ्यो तो अहीं ए इनवर्स तमने आपेलो हतो आ तमने मळी जाय बराबर आ शुं छे बे श्रेणिकोनो गुणाकार छे बे श्रेणिकोनो गुणाकार छे श्रेणिकोनो गुणाकार तमने खबर छे कई रीते आपणे करीए छीए बराबर आ रीते आपणे श्रेणिकोनो गुणाकार करवा माटे करीए छीए पहेला आपणे जमणी बाजु जोईए छे ने पछी आपणे नीचेनी बाजु जोईए छे श्रेणिकोनो गुणाकार माटे તમે ચેપ્ટર નંબર 3 માં શીખી ગયા છો શ્રેણીકોના ગુણાકાર તો કઈ રીતના શ્રેણીકોનો ગુણાકાર આવશે 3×3 9 પછી 2×-15 -30 અને મારું +30 આવશે અને પછી -3 6×12 અને મારું -12 થશે અને પછી બાજુમાં 3×3 -10 +12 आ तमारी टेली हार पूरी
બીજી હરમાં 3 એકા 3 માઈનસ 15 અને તમારો આવશે અહીંયા પ્લસ 10 પછી માઈનસ 1 6 અને માઈનસ 4 એના પછી 1 એકા 1 માઈનસ 5 પ્લસ 4 ત્રીજી હરમાં 3 2 6 15 2 30 5 5 25 એના પછી માઈનસ 2 12 અને માઈનસ 10 એના પછી 2 એકા 2 માઈનસ 10 અને પ્લસ 10 આનો સાદુરૂપ આપી દઈએ આપણે આનો સાદુરૂપ પ્લસ 30 માઈનસ 30 કેન્સલ 9 આવશે અહીંયા પ્લસ 12 માઈનસ 12 કેન્સલ માઈનસ 3 આવશે અહીંયા 3 ને 12 15 15 માંથી 10 એટલે 5 આવશે તમારો અહીંયા 3 ને 10 13 13 માંથી 15 જાય એટલે માઈનસ 2 અહીંયા માઈનસ 5 6 માઈનસ 5 એટલે 1 અહીંયા 5 માઈનસ 5 એટલે 0 આવશે અહીંયા 6 ને 5 1 સોરી 6 ને 25 31 31 માઈનસ 3 એટલે 1 આવશે અહીંયા માઈનસ 12 પ્લસ 12 0 થઈ જશે અહીંયા માઈનસ 10 પ્લસ 2 જશે એટલે d આવશે આ તમને મળ્યો AB ઇન્વર્સ આ તમને મળ્યો AB ઇન્વર્સ અહીં એક વસ્તુ ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ કે તમે AB ઇન્વર્સ ગોઠવવાનું કીધું છે AB ઇન્વર્સ ગોઠવવા માટે તમે શું આપેલો છે A ઇન્વર્સ આપેલો છે A નથી આપેલો જો તમને A આપેલો હોત જો તમને A આપેલો હોત A આપેલ હોય B આપેલો હોત આ બંને આપેલો હોત તો AB ઇન્વર્સ ડાયરેક્ટ મળી જાય બરોબર છે AB ઇન્વર્સ કેટલા મળે તમને AB ઇન્વર્સ મળે AB ગોઠવવાનું એના પછી તમે શું ગોતી શકો તમે AB નો ઇન્વર્સ ગોતી શકો AB નો ઇન્વર્સ કઈ રીતના મળે કોનો બી ઇન્વર્સ કઈ રીતના મળે એકના છેદમાં એના વિષયક મૂલ્ય લખવાનું અને બાજુમાં નો એડજોઇન્ટ ગોતવાનું આ સૂત્ર છે કોઈનો બી ઇન્વર્સ ગોતવું હોય તો સૂત્ર છે તમારી પાસે પણ એ તમને A અને B નથી આપ એ નથી આપ તો એ ઇન્વર્સ આપેલો છે એટલે આપણે સૂત્રનો ઉપયોગ કરવો પડ્યો બરોબર છે ફ્રેન્ડ્સ બાકી આ સૂત્રનો ઉપયોગ ના કરવો પડે જો એ ઇન્વર્સ ના આપ્યો હોય અને એ આપ્યો હોત તો આવે છે કે પ્રશ્ન 8 બાજુ તો પ્રશ્ન 8 લગભગ માનો ત્યાં સુધી આખા ચેપ્ટર નો મોટા મોટો દાખલો પ્રશ્ન 8 ની અંદર બે દાખલાઓ છે બરોબર છે એ બંને દાખલા મોટા છે 4 માર્કમાં આવવા માટે ના પૂરેપૂરા કહેવાય ને કે 4 માર્કમાં આવી શકે છે બરોબર પૂરેપૂરી શકે ખાલી 4 માર્કમાં જયારે આવા દાખલો પેપર પૂછે ને ત્યારે મોટા ભાગના વિદ્યાર્થીઓ આમ પરસેવો છૂટવા માટે કે સાહેબ આવડો મોટો દાખલો આ દાખલો બની શકે પેપર રહી જશે પણ એવું ના વાલ્યા ગભરાવા ના હતા એ બરોબર ગભરાવાથી શું થશે દાખલો આવડી જવાનો તો ગભરાવાથી દાખલો નથી આવડી જવાનો ગભરાવાથી ઉલટા કહું જે દાખલા તમને આવડતા હશે ને એ દાખલા પણ ભૂલી જવાનો છો તો બને ત્યાં સુધી આવા દાખલા કદાચ પૂછાઈ જાય બરોબર બાય ચાન્સ પૂછાઈ જાય બરોબર મોસ્ટલી આવા દાખલા બોર્ડમાં આવતા નથી બોર્ડમાં સાબિત કરવાના દાખલા આવે છે ચેપ્ટર નો સૌથી મોટા મોટો દાખલો છે પ્રશ્ન 8 તો કદાચ પૂછાઈ જાય ને તો એને સૌથી છેલ્લે કરવાનું એટલે જે આવડતું એક લખ કરી નાખવાનો અને આ દાખલો હોય એ સૌથી છેલ્લે કરવાનો છે આપણે તો જોઈએ ગભરાયા વગર શાંતિથી દાખલો કરવાનો પેપરમાં પૂછાય તો પ્રશ્ન 8 એમાં એ આપેલો છે બરોબર એ 3 ક્રોસ 3 નો શ્રેણી છે તમારે પહેલો દાખલો જ ગયો બે પ્રશ્નો છે એની અંદર પ્રશ્ન 8 માં બે દાખલાઓ છે એમાં પહેલો છે આ એમાં આ સાબિત કરવાનો છે તમારે બરોબર અને એક બીજો છે બરોબર બે પ્રશ્નની અંદર છે બે દાખલાઓ છે અને તમારે સાબિત કરવાનું છે એટલે ગણતરી છે મોટા ભાગે આ સાબિત કરવાનું છે એડજોઇન્ટ્સ ઓફ એ નો ઇન્વર્સ બરાબર એડજોઇન્ટ્સ એ ઇન્વર્સ તો જ્યારે આપણે સ્ટાર્ટિંગ નો લેક્ચર હતો ને ત્યારે આપણે બધું લખાયું હતું બરોબર છે આ બધું છે ને ગુજરાતમાં આવી શકે છે નીચે તમારી કયું સત્ય છે 4 ઓપ્શન આપેલા હોય એ મારો એક ઓપ્શન હોય બાકીના 3 ઓપ્શન ખોટા હોય તો આવું ગુજરાતમાં પણ આવી શકશે બરોબર તો ધ્યાન રાખજો આપણે જયારે ચલાવ્યું ત્યારે મેં કીધું હતું કે ક્યારેક ક્યારેક ગુજરાતમાં આવી નાના નાના સૂત્રો આવી શકે છે તો જોઈએ 3x3 નો શ્રેણિક છે શ્રેણિક કે તમારે આ સાબિત કરવાનું છે તો સૌથી પહેલા તમારે કયા કયા વસ્તુની જરૂરિયાત પડશે એ પહેલા ગોતી તો સૌથી પહેલા સાબિત કરવામાં જો તમારે શ્રેણિકની જરૂરિયાત પડશે તો મને દેખાય છે કે A ઇન્વર્સ ની જરૂરિયાત પડશે A ઇન્વર્સ કેટલા મળશે A ઇન્વર્સ બરાબર નિશ્ચય 1 ના છેદમાં કોઈનો બી ઇન્વર્સ ગોતવાનો હોય યાદ આવે જો કોઈનો બી ઇન્વર્સ ગોતવાનો કોઈનો બી વ્યસ્ત શ્રેણી ગોતવાનો હોય તો તમારે એકના છેદમાં ઈ શ્રેણીકનો જેનો ઇન્વર્સ ગોતવાનો હોય એનો નિશ્ચય મૂલ્ય અને બાજુમાં એનો એડજોઇન્ટ્સ જમકો અહીંયા એ છે એનો ઇન્વર્સ ગોતવાનો છે તો એનો નિશ્ચય મૂલ્ય નહીં છે બાજુમાં એનો એડજોઇન્ટ્સ આ રીતના મળે એટલે પહેલા તો એ ઇન્વર્સ ગોતવું પડશે અહીંયા છે આપણી પાસે એ ઇન્વર્સ તમારે ગોતવું પડશે બરોબર છે આ તમારે ગોતવું પડશે એ ઇન્વર્સ
બીજી જરૂર પડશે તમારે એડજોઇન્ટ્સ ઓફ એ ની જરૂર પડશે તો પેલા આ મેળવી લઈએ બરોબર એ ઇનવર્સ મેળવી લઈએ અને એડજોઇન્ટ્સ ઓફ એ મેળવી લઈએ છે બે વસ્તુ આપણે મેળવી લઈએ છે જોઈએ જો તો સૌથી પહેલા તમે કીધું પેલા નિશ્ચયકમાં એની જરૂર પડશે અને એડજોઇન્ટ્સ ઓફ એ ની જરૂર પડશે હવે નિશ્ચયકમાં એ આપણે નિશ્ચય કરી નાખો છે આને ગોટીએ છે મૂલ્ય કેટલું આવે છે અહીંયા એક યુનમ પાંચ તરી પંદર માઇનસ એક આ વચ્ચે માઇનસ આપણે લખી છે માઇનસ માઇનસ પ્લસ બે થઈ જશે બરોબર છે તો અહીંયા આવશે પાંચ દુ માઇનસ દસ અને આવશે માઇનસ એક પ્લસ એક આ માઇનસ બે અને માઇનસ ત્રણ સાદુરૂપ આપીએ તો આનો આવે જવાબ ચૌદ ચૌદ એક આઠ ચૌદ આનો જવાબ આવે માઇનસ અગિયાર માઇનસ અગિયાર ને બે એટલે માઇનસ બાવીસ આનો જવાબ આવે માઇનસ પાંચ તો ચૌદ માઇનસ સત્યાવીસ એટલે કે માઇનસ તેર જવાબ આવે છે અને નિશ્ચયક મૂલ્ય હવે એડજોઇન્ટ્સ ઓફ એ હું ગણતરી નથી કરી એડજોઇન્ટ્સ ઓફ એ મેં જાતે લખી નાખ્યું છે એટલે કે આનો સ્વાભાવિક શ્રેણી કોઈનો બી એડજોઇન્ટ્સ ગોતો હોય મેં તમને કીધું છે કઈ રીતના એડજોઇન્ટ્સ મળે છે ત્રણ ક્રોસ ત્રણ નો બે ક્રોસ બે નો કઈ રીતના મળે છે આપણે આગળનો એક વિડીયો બનાવેલો છે એના માટે તો એડજોઇન્ટ્સ ઓફ એ કઈ રીતના મળે છે સ્વાવયવ શ્રેણી કઈ રીતના મળે છે દરેક ઘટકના સ્વાવયવ મેળવવાનો એ સ્વાવયવથી મળતો શ્રેણી એનો ટ્રાન્સપોઝ કરવાનો પરિબળ શ્રેણી કરવાનો એટલે તમને એડજોઇન્ટ્સ ઓફ એ મળે આપણે એડજોઇન્ટ્સ ઓફ એ ડાયરેક્ટ લખી નાખ્યું છે બરોબર તમે જાતે ગણતરી કરી શકો છો ને એડજોઇન્ટ્સ ઓફ મેળવી શકો છો એડજોઇન્ટ્સ ઓફ એ મળી ગયા એટલે કે નિશ્ચયકની કિંમત મળી ગઈ છે અને એડજોઇન્ટ્સ ઓફ એ ની કિંમત મળી ગઈ છે બંનેની કિંમત મૂકી દો તમને એ ઇન્વર્સ મળશે એ ઇન્વર્સ શું મળે છે તમને કે એકના છેદમાં કેટલું છે આપણે નિશ્ચયકની કિંમત કરી છે માઇનસ તેર એકના છેદમાં માઇનસ તેર અને એડજોઇન્ટ્સ ઓફ એ એડજોઇન્ટ્સ ઓફ એ તમારો આ છે ચૌદ અગિયાર માઇનસ પાંચ અગિયાર ચાર માઇનસ ત્રણ માઇનસ પાંચ માઇનસ ત્રણ ને માઇનસ એક બરોબર છે ફ્રેન્ડ્સ હવે આને કામ કરું છું અને હું અંદર આપી દઉં છું બરોબર છે માઇનસ તેર હું અંદર આપી દઉં છું તો શું મળશે એ ઇન્વર્સ તમને શું મળશે એ મળશે માઇનસ ચૌદ ના છેદમાં તેર પછી માઇનસ અગિયાર ના છેદમાં તેર પાંચ ના છેદમાં તેર પછી અગિયાર ના છેદ માઇનસ અગિયાર ના છેદમાં તેર માઇનસ ચાર ના છેદમાં તેર ત્રણ ના છેદમાં તેર પાંચ ના છેદમાં તેર ત્રણ ના છેદમાં તેર અને એક ના છેદમાં તેર તો આપણો થયો એ ઇન્વર્સ થયો છે બરોબર મેં તમને કીધું સૌથી પહેલા આપણે શું જોઈશે એ ઇન્વર્સ જોઈશે એડજોઇન્ટ્સ ઓફ એ તો આપણે લખી નાખ્યું તો એ ઇન્વર્સ જોઈશે હવે આપણે શું જોઈશે બીજું આપણે ડાબી બાજુ ઉપાડીએ બાજુમાં ડાબી બાજુમાં છે શું કોઈનો ઇન્વર્સ છે શું છે ડાબી બાજુમાં એલએચએસ માં કોકનો ઇન્વર્સ છે કોનો ઇન્વર્સ છે એડજોઇન્ટ્સ ઓફ એ નો ઇન્વર્સ છે બરોબર એડજોઇન્ટ્સ ઓફ એ નો ઇન્વર્સ છે મેં તમને કીધું કોઈનો બી ઇન્વર્સ મેળવવાનો હોય કોઈનો બી ઇન્વર્સ મેળવવાનો હોય તો તમારે શું કરવું પડે એના નિશ્ચયકનું મૂલ્ય અને એના એડજોઇન્ટ્સ નું મૂલ્ય તમારે ગોતવું પડે જે રીતના જો અહીંયા લખ્યું ડાબી બાજુ કોઈનો બી ઇન્વર્સ ગોતવાનો હોય તો આ સૂત્ર શું થશે સમજી લો કે એ છે આના નિશ્ચયકનું મૂલ્ય એટલે એડજોઇન્ટ્સ ઓફ એના નિશ્ચયકનું મૂલ્ય અને એનો એડજોઇન્ટ્સ એડજોઇન્ટ્સ એનો એડજોઇન્ટ્સ પાછો આ એડજોઇન્ટ્સ છે આનું છે ડાબી બાજુ છે તારા માટે શું જોઈશે આપણે એડજોઇન્ટ્સ એના નિશ્ચયકનું મૂલ્ય જોઈશે એડજોઇન્ટ્સ એ ક્યાં છે આપણે ડાયરેક્ટમાં લખી નાખ્યું અહીંયા આ એડજોઇન્ટ્સ છે એના નિશ્ચયકનું મૂલ્ય એટલે એને હું નિશ્ચયકમાં નાખી દઉં આનું મૂલ્ય મેળવી કેટલું આવે છે મૂલ્ય તો આનું મૂલ્ય આ ચૌદ ને માઇનસ ચાર આ માઇનસ ચાર અને વચ્ચે માઇનસ અહીંયા તમારા આવશે નવ બરોબર છે પછી આવશે અહીંયા માઇનસ અગિયાર માઇનસ અગિયાર માઇનસ અહીંયા આવશે પંદર પછી માઇનસ પાંચ માઇનસ પાંચ આ માઇનસ તેત્રીસ અને અહીંયા તમારા આવશે પ્લસ વીસ સાદુરૂપ આપી દઈએ ચૌદ આ આવશે તમારા માઇનસ તેર આ માઇનસ અગિયાર અહીંયા આવશે તમારા માઇનસ છવ્વીસ આ માઇનસ પાંચ અહીંયા આવશે તમારું માઇનસ તેર ચૌદ ગુણ્યા તીર તમે કરશો એટલે એકસો ચાલીસ એકસો ચાલીસ ને એકસો ને બ્યાસી આવશે
બરાબર છે આગળ નો ગુણાકાર કરશો માઇનસ માઇનસ આ થોડી માઇનસ આવશે માઇનસ એકસો બ્યાસી આ આવશે તમારું છવ્વીસ ગુણ્યા અગિયાર એટલે કે છ આઠ અને બે બસો ને છ્યાસી આવશે આનો પછી આગળનો ગુણાકાર કરશો એટલે દસ તેર પાંચ પાસઠ આનું સાદું પાવશો એટલે એકસો ને ઓગણસિત્તેર આવશે વન સિક્સ નાઇન આવશે સાદું પાવશો એટલે તમારો જવાબ છે એકસો ને ઓગણસિત્તેર આનો જવાબ મળી ગયો એકસો ને ઓગણસિત્તેર હવે આ શું છે આ બરોબર અહીંયા તો મૂકી દઈશ કે ભાઈ આમ જગ્યા મૂકીશ એકના છેદમાં એકસો ને ઓગણસિત્તેર પછી એડજોઇન્ટ્સ ઓફ એડજોઇન્ટ્સ એટલે એડજોઇન્ટ્સ એક શ્રેણી છે એનો પાછો એડજોઇન્ટ્સ એડજોઇન્ટ્સ એક એડજોઇન્ટ્સ એ શ્રેણી છે એનો પાછો એડજોઇન્ટ્સ હવે આનો તમારે એડજોઇન્ટ્સ ગોતવાનો મેં તમને કીધું કોઈનો ભી એડજોઇન્ટ્સ ગોતવાનો હોય તો તમારે શું કરવું પડે એના દરેક ઘટક એટલે આમાં નવ ઘટક છે નવ નવ ઘટકના સ્વ અવયવ મેળવવો પડે સ્વ અવયવથી મળતો શ્રેણી બરોબર એને પાછો ટ્રાન્સપોઝ કરવું પડે અહીં મેં ડાયરેક્ટ લખી નાખ્યું છે દાખલો ઘણો લાંબો છે આમ તો ભાઈ પરીક્ષામાં પૂછાય તો તકલીફ પડે ભાઈ બહુ આવા દાખલા સૌથી છેલ્લે જ કરે આપશો એટલે આવશે માઇનસ એક ના છેદમાં તેર બે ના છેદમાં તેર આવશે ગણતરી કરજો તમે માઇનસ એક ના છેદમાં તેર પછી અહીંયા બે ના છેદમાં તેર માઇનસ ત્રણ ના છેદમાં તેર માઇનસ એક ના છેદમાં તેર માઇનસ એક ના છેદમાં તેર માઇનસ એક ના છેદમાં તેર માઇનસ પાંચ ના છેદમાં તેર તો આપણો અહીં ડાબી બાજુ મળે છે શું મળી આપણને ડાબી બાજુ એલએચએસ મળી છે એડ્રેસ ઓફ એ નો ઇન્વર્સ મળ્યું ડાબી બાજુ મળી જમણી બાજુ શું છે જમણી બાજુ તમે ધ્યાનથી જુઓ તો જમણી બાજુ તમારી છે એ ઇન્વર્સ નો એડ્રેસ કોનો એડ્રેસ એ ઇન્વર્સ નો એડ્રેસ મેં તમને કીધું એડજોઇન્ટ્સ કેટલા મેળવવાનો કોઈનો બી એડજોઇન્ટ્સ કેટલા મેળવવાનો એ શ્રેણી હશે તમારી પાસે જે રીતના અહીં કોનો એડજોઇન્ટ્સ મેળવવાનો છે એ ઇન્વર્સ તો એ ઇન્વર્સ ક્યાં છે અમારી પાસે આર યુ ઇન્વર્સ તો એડજોઇન્ટ્સ મેળવવાનો તો આના દરેક ઘટકના સહઅવયવ મેળવવાના આ દરેક ઘટકના સહઅવયવ મેળવવાના અને પાછા શું કરવાના સહઅવયવને જે શ્રેણી બને એ શ્રેણી તો તમારે પાછું ટ્રાન્સપોઝ કરી નાખવાનો એટલે આ દાખલો આમ તો કઈ પંદર વીસ માર્ક નો ઓછામાં ઓછો હોવો જોઈએ બરોબર છે એ જો કર્યું છે આપણે એડજોઇન્ટ્સ ઓફ એ ઇન્વર્સ તમારું આરએચએસ છે જે બંને સમાન આવે છે એલએચએસ બરાબર આરએચએસ તો મેં અહીંયા એડજોઇન્ટ્સ એકના ગોત્યા નથી એડજોઇન્ટ્સ કઈ રીતના ગોઠવાના અને આપણે અલગથી વિડીયો બનાવેલો છે એલએચએસ બરાબર આરએચએસ આ થાય છે બરોબર પહેલો દાખલો જે થાય આઠ નો બીજો દાખલો જોઈએ હકીકતમાં શું છે તમારે ખબર છે ફ્રેન્ડ્સ આ બધા છે ને તમારા ગુણધર્મો છે બરોબર એ તમારે સાબિત કરવાના છે કોઈ એક શ્રેણીક માટે તમને આપે છે એના માટે તમારે સાબિત કરવાના છે પ્રશ્ન આઠ ની અંદર જે બીજો દાખલો હોય તો એમાં સાબિત કરવાનું આ છે એ ઇન્વર્સ નો બી ઇન્વર્સ પોતે થાય આપણને ખબર છે સાબિત કરવા માટે તમે શ્રેણી આપો બરોબર તમે સાબિત કર્યો છે શ્રેણી કે છે બરોબર તમે સાબિત કરેલો છે શ્રેણી કે માટે તમે ગુણધર્મ સાબિત કર્યો છે હવે કોઈનો બી ઇન્વર્સ ગોતવો હોય ડાબી બાજુ શું છે આપણી પાસે કોઈનો બી ઇન્વર્સ ગોતવો હોય આનો મારે ઇન્વર્સ ગોતવો છે ઇન્વર્સ કોનો આનો ત્યારે નિશ્ચય લેવાનો નહીં છે અને આનો એડ્રેસ લેવાનો એટલે એ ઇન્વર્સ નો ઇન્વર્સ ગોતવો છે તો ઇન્વર્સ નું નિશ્ચયક નું મૂલ્ય અને એનો એ ઇન્વર્સ નો એડ્રેસ ગોતવો પડે તો આ રીતનું છે હવે એ ઇન્વર્સ શું હતું આપણે આગળ ગોત્યું હતું એ ઇન્વર્સ જે મળે તો શ્રેણી એના નિશ્ચયનું મૂલ્ય આ રીતના મળે બરોબર આ એ ઇન્વર્સ નું નિશ્ચયક મળી ગયું નિશ્ચયક બરાબર આ રીતે નિશ્ચયક મળે અને મૂલ્ય ગોતવા માટે જો ત્રણે પહેલી બીજી ત્રીજી હાફ ત્રણે હાફ માંથી એકના છેદમાં ત્રણ બાર એકના છેદમાં તેર બાર નીકળ્યા તો અહીંયા આવી એકના છેદમાં તેર નો ઘન આવે અંદર વધ્યા બાકીના ઉપરના જે અંશમાં હતા ને એ આંકડા વધ્યા હવે ઉપરના અંશના જે આંકડાઓથી જે શ્રેણી કાર્ય નિશ્ચયક મળે છે એનું મૂલ્ય આવે છે -169 બરોબર તો સાદું આપશો એટલે -100 -1 ના છેદમાં 13 જવાબ આવશે આ એ ઇન્વર્સ ના નિશ્ચયક નું મૂલ્ય હતું
એટલું યાદ રાખજો, નિશ્ચયકમાં તમે દરેક હારમાંથી અલગ અલગ નીકળશે. નિશ્ચયકમાં આમાંથી એકના છેદમાં આમાં નીકળશે, એકના છેદમાં તેર, આમાં એકના છેદમાં તેર નીકળશે, આમાં એકના છેદમાં તેર નીકળશે, એટલે એકના છેદમાં તેર નો ઘન નીકળશે. અને જો અહીંયા શ્રેણીક હોત, જો અહીંયા શ્રેણીક હોત તો ખાલી એક જ વખત એકના છેદમાં તેર નીકળે, તો ખાલી એક જ વખત એકના છેદમાં તેર નીકળે. જયારે નિશ્ચયક છે એટલે આ ત્રણ વખત એકના છેદમાં તેર નીકળે. આ ધ્યાન રાખવાનું છે તમારે, બરોબર? અહીંયા તમે ધ્યાન રાખવાનું છે. અહીંયા હું સ્ટાર કર નાખું છું, આ તમારું સ્ટાર કરું છું, તમારે ધ્યાન રાખવાનું છે. આ તો શું મળ્યું આપણને? ઇન્વર્સના એ ઇન્વર્સના નિશ્ચયકનું મૂલ્ય મળ્યું. આ મળ્યું પાછું એડજોઇન્ટ્સ ઓફ એ ઇન્વર્સ, એ આપણે આગળ મેળવ્યું હતું. એડજોઇન્ટ્સ ઓફ એ ઇન્વર્સ એની કિંમત આપણે મેળવી હતી, એટલે એની કિંમત આપણે મૂકી દઈશું ડાયરેક્ટ અહીં. એકના છેદમાં આપણે ઇન્વર્સ નો જે જવાબ આવ્યો શું આવે છે? એકના છેદમાં ઇન્વર્સ નો જવાબ શું છે? માઇનસ એકના છેદમાં તેર. છેદ નો છેદ ઉપર જાય આવશે તમારું માઇનસ તેર આવશે. શું આવશે તમારું? માઇનસ તેર, બરોબર છે? તો અહીંયા હું લખીશ માઇનસ તેર. અને એડજોઇન્ટ્સ ઓફ એ ઇન્વર્સ આ રહ્યું હતું તમારું, એડજોઇન્ટ્સ ઓફ એ ઇન્વર્સ એડજોઇન્ટ્સ ઓફ એ ઇન્વર્સ આ હતું તમારું. હા, માઇનસ તેર ક્યાં જાય? અહીંયા ગુણ્યા દરેક જોડે માઇનસ તેર. ડાયરેક્ટ હું સાદુરૂપ આપી દઉં છું, અહીંયા આ શું થાય તમારું ઉપર જશે, એટલે હું ડાયરેક્ટ અહીંયા માઇનસ તેર લખી નાખું છું. અહીંયા હું લખી નાખું છું માઇનસ તેર, અંદર ગુણ્યા માઇનસ તેર, એટલે અહીંયા શું આવશે? માઇનસ એક બે, સોરી માઇનસ પ્લસ એક થશે, આ તમારું માઇનસ બે થશે, અહીંયા એક થશે, તેર ઉપર નીચે ઉડી જશે. જો શ્રેણીક છે, તેર દરેક ઘટક જોડે ગુણે છે, તેર દરેક ઘટક જોડે ગુણે છે. અથવા તમે શું કરી શકો, અથવા તમે શું કરી શકો, આવું ના કરવું હોય, તેર ને અંદર ના ગુણવા હોય તો અહીંયા માઇનસ તેર ને બહાર રાખો અને એકના છેદમાં તેર બહાર નીકળશે. શ્રેણીક છે, મેં એટલા માટે અહીંયા સ્ટાર કર્યું છે, શ્રેણીક છે એટલે એક જ વખત એકના છેદમાં તેર નીકળશે બહાર. નિશ્ચયક હોય તો જેટલી હાર હોય એટલા માંથી બહાર નીકળે. આમાંથી શ્રેણીક છે એટલે એક જ વખત એકના છેદમાં તેર બહાર નીકળ્યો, તો અંદર શું વધ્યું તમારું? આ માઇનસ એક બે, માઇનસ એક બે, માઇનસ ત્રણ, માઇનસ એક, માઇનસ એક, માઇનસ એક અને માઇનસ પાંચ, આ બે કેન્સલ આઉટ થયા. આ માઇનસ અંદર આપી દઉં તો તમને શું મળશે? બધાની નિશાની, બધાની નિશાની મળશે, ચેન્જ થઈ જશે. અહીંયા એક માઇનસ એક, એક માઇનસ બે, ત્રણ, એક, એક, એક અને પાંચ. આ જે હતો ને એ તમારું એ હતો, બરોબર છે? આ જે હતો તમે જોઈ શકો છો કે આ તમારું એ હતું, જે તમારું આરએચએસ છે. તો પ્રશ્ન નંબર આઠ અતિશય લાંબો દાખલો હતો. તો પ્રશ્ન નંબર આઠ ખરેખર લાંબો દાખલો હતો. આશા રાખું છું કે બોર્ડમાં નાખું છે, નાખું સાબજી બાબા. પ્રશ્ન સોળ હવે ગણતરી વાળો દાખલો છે. પ્રશ્ન સોળ ફરીથી એવો દાખલો છે કે સમીકરણ સંમતિને ઉકેલો, શ્રેણીકને મદદથી સમીકરણ સંમતિને ઉકેલો. સમીકરણ સંમતિ એટલે ત્રણ સમીકરણ છે, ત્રણ ત્રણ સમીકરણને તમારે ઉકેલવાના છે. ઉકેલવાના એટલે તમે પેલા કીધું છે એક્સ વાય ને ઝેડ ની કિંમત મેળવવાની છે. આ દાખલો અલગ કઈ રીતના છે? દાખલો હું તમને ખાલી એક તમને જે આપણી જૂની પ્રોસેસ હતી ને એ રીતની પ્રોસેસ છે. પ્રોસેસમાં શું હતી યાદ કરો, સૌથી પહેલા મારે એ બી અને એક્સ લખવાના હતા, એ એક્સ અને બી ત્રણ સમી લખવાના હતા. એ એટલે શું છે? બે ત્રણ દસ ચાર માઇનસ છ પાંચ, છ નવ ને માઇનસ વીસ. તો ચેન્જ ક્યાં છે? બરોબર છે? આ ખાલી ફરક હતો એ તમને દેખાડવાનો હતો, બાકીનું બધું સેમ ટુ સેમ છે. અને બી તમારું શું છે? જે અચળ નો શ્રેણી બનતો હતો, ચાર એક અને બે, આ રીતના બરાબર બી શરૂઆત કરવાની. પછી આપણે શું કરતા હતા? એ ઇન્વર્સ. પછી આપણે તમને ખબર હતો એક્સ બરાબર એ ઇન્વર્સ ઇન્ટુ બી, આના પરથી આપણે સરખાવતા હતા, બરાબર? એક્સ વાય ને ઝેડ ની કિંમત મેળવતા. ફરક ખાલી એટલો છે, શ્રેણીક એક્સ છે, એક્સ વાય ઝેડ ની જગ્યાએ તમારે વન અપોન એક્સ, વન અપોન વાય ને વન અપોન ઝેડ લેવાનું છે. અથવા તમે ધારી શકો છો આવું ના લેવું હોય તો તમારે શું કરવાનું, તમારે વન અપોન એક્સ બરાબર એ, વન અપોન વાય બરાબર બી અને વન અપોન ઝેડ બરાબર સી કરીને આગળ દાખલો કરી શકો છો. પણ આપણે કઈ જ ધારવાની જરૂર નથી, આપણે આ રીતના કરવું સિમ્પલ છે. એક્સ આવે નામ જ આપણા બંને સરખાઈ ગયું, ઓલામાં એક્સ બરાબર સમથિંગ મળે તો મારો પણ એક્સ બરાબર સમથિંગ મળશે, ઓલામાં વાય બરાબર સમથિંગ મળતું હતું, આમાં મારો પણ વાય બરાબર સમથિંગ મળશે. આવા દાખલા આપણે આગળના લેક્ચરમાં આગળના વિડીયોમાં કરી ચુક્યા છીએ.
પ્રશ્ન નંબર 16 તમારું ગણતરી વર્ગ દાખલો હતો. હવે તમારા 3 એમસીક્યુ બાકી રહે છે. તો મોટા ભાગે તમને કહ્યું ગુજકેટના જે એમસીક્યુ હોય છે 40 એમસીક્યુ આવે છે ગુજકેટમાં ગણિતમાં, એમાંથી 5-7 કે 10 જેવા એમસીક્યુ છે એ ચોપડી જેવા એમસીક્યુ હોય છે. ચોપડી જેવા એમસીક્યુ હોય છે. આજે વખતના જે બોર્ડનો પેપર હતો જેમાં પાર્ટ એમાં આ એમસીક્યુ હતો, આવો એમસીક્યુ હતો, પ્રશ્ન નંબર 19 જેવા એમસીક્યુ હતો એમાં, બરોબર છે. તો ચોપડીના એમસીક્યુ જે ખાસ તમારે વ્યવસ્થિત કરવાના છે, ચોપડીના એમસીક્યુ ખાસ વ્યવસ્થિત કરવાના છે. એમાંથી જો શોર્ટકટ બનતી હશે તો હું તમને શોર્ટકટ પણ આપવાનો છું. પ્રશ્ન નંબર 17 જો, પ્રશ્ન નંબર 17 એ બી ને સી સમાંતર શ્રેણીમાં છે આવું આપેલું છે અને તમને એક શ્રેણી આપેલો છે આ શ્રેણી છે બરાબર, તો આ નિશ્ચયકનું મૂલ્ય શું થાય, આ નિશ્ચયકનું મૂલ્ય શું થાય તમને કીધું છે, નિશ્ચયકનું મૂલ્ય શું થાય. સૌથી પહેલા જે આપેલું હોય એમ કેમિકલ ઉપયોગ થાય છે આપણને ખબર છે. તો તમને આપેલું છે કે એ બી ને સી સમાંતર શ્રેણીમાં છે, સમાંતર શ્રેણીમાં છે તો આપણને ખબર શું થાય, 2b બરાબર 1 + c થાય બરાબર છે. સમગુણોત્તર શ્રેણીમાં હોય તો શું થાય, તો શું થશે ભાઈ, બી સ્કવેર બરાબર 1 + c થશે. ધ્યાન રાખજો ભાઈ, યાદ રાખજો, 2b બરાબર 1 + c થશે. જો સમગુણોત્તર શ્રેણીમાં હશે તો બી સ્કવેર બરાબર એ સી થશે, સમાંતર શ્રેણીમાં છે 2b બરાબર 1 + c થશે. કારણ નિશ્ચયકનું મૂલ્ય કોનું છે, તો નિશ્ચયકનું મૂલ્ય શ્રેણી હેઠળ નિશ્ચયક બની આપું છું. તો હવે આના માટે શું કરું છું, નિશ્ચયકનું મૂલ્ય ડેલ્ટા આપેલું હોય હું છે ને પ્રોસેસ કરું છું અને તમે આને જ્ઞાનથી જોવો ને તો x+2, x+3, x+2a, x+3, x+4, x+2b, x+4, x+5, x+2c તો ધ્યાનથી તમે જોશો ને તો જો કઈક ઇન્ટરકનેક્ટેડ લાગે છે, જો બે વેલો ગેપ જેવું કઈક લાગે છે તો હું એની એક પ્રોસેસ કરું છું. જો R3 ને 1 વડે ગુણીને R1 માં ઉમેરી દઉં છું બરાબર છે. તમારી R2 ની બદલે અને અહીં 2b છે, 2b જગ્યાએ શું મૂકી દઉં છું, a+c મૂકી દઉં છું. અહીંયા આવશે x+a+c, R2 ને બદલે R3 પણ ની બદલે R3 પણ એમનું રહેશે. R1 કેવી થશે તમારી, R1 માં આ બેનો સરવાળો છે 2x+6 થશે, 2x+8 થશે, અહીંયા x+x 2x થશે, 2x+2a+2c આ રીતનું થાય. તો આ શું કામ કર્યું આપણે, આ કરવાથી ફાયદો શું થયો, તો તમે અહીંયા જોવો અહીંયા R2 ને R1 ને ધ્યાનથી જુઓ તો કઈ લાગે છે, આ લાગે છે ને ભાઈ આને 2 વડે ગુણો તો આના જેવું આવી જાય છે, અને 2 વડે ગુણો તો આના જેવું આવી જાય છે. તો શું કરશું આપણે, તો આપણે એ પ્રોસેસ કરીએ કે ભાઈ R2 ને -1 વડે ગુણીને R1 માં ઉમેરી દઈએ. તો તમારી જે પહેલી જે હાર છે ને એ 0 0 0 આવશે, એટલે જે કઈ આવે અહીંયા શું આવે એનો મતલબ છે નહીં. જો એક હાર 0 આવી ગઈ તો નિશ્ચયકનું મૂલ્ય 0 આવી જાય છે, તમારે પ્રેક્ટિસ ની જરૂર પડે અને ધ્યાનથી ઓબ્ઝર્વેશન ની જરૂર પડશે. મૂલ્ય 0 આવી ગયું, એક તમારો ઓપ્શન છે 0, એ તમારો જવાબ આવશે. હવે એમસીક્યુ નંબર 18 તમને એવું કીધું છે કે એક્સ વાય ને ઝેડ વાસ્તવિક સંખ્યાઓ છે, એક્સ વાય ને ઝેડ વાસ્તવિક સંખ્યા હોય અને આ એ કોઈ શ્રેણી છે, જે કેવો શ્રેણી છે તમે જુઓ, ધ્યાનથી જુઓ તો એ શ્રેણીના વિકર્ણમાં જ ખાલી તમને આપેલા છે, વિકર્ણ સિવાયના ઘટકો તમારા શૂન્ય છે. તો આ વિકર્ણ શ્રેણી છે, વિકર્ણ ડાયગ્રલ મેટ્રિક્સ છે. તો તમારે આનો ઇન્વર્સ ગોતવાનો છે, તમારી પાસે ઇન્વર્સ ગોતવા માટે મેથડ તો છે. કોઈનો ઇન્વર્સ કેટલો ગોતાય, એ ઇન્વર્સ બરાબર 1 ના σ² × a × ε² શું આ લાંબી આટલી કરવાની, જો એમસીક્યુ માં આ રીતના લાંબુ કરવા જાઓ તો પતી ગયું. માન 15 ડિગ્રી એમસીક્યુ તો છે, તો દરેકમાં શોર્ટકટો છે બરોબર. ગુજકેટ માટે ફરતી તમારી શોર્ટકટોની નોંધ સમજી લો, શોર્ટકટ સમજી લો, ટૂંકી રીત સમજી લો, બધું જે તમારે સમજવું સમજી લો. તો એ ઇન્વર્સ કઈ રીતના મળે, તો વિકર્ણ શ્રેણી એટલે કે ડાયગ્રલ મેટ્રિક્સ નું ઇન્વર્સ એટલે કે વ્યસ્ત શ્રેણી કઈ રીતના મળે, તો તમારે ડાયગ્રલ જે શ્રેણી ડાયગ્રલ માં એટલે કે વિકર્ણમાં જે ઘટકો છે એના વ્યસ્ત કરવા,
બાકીના જે ઘટકો છે રિકવર સિવાયના ઘટકો શૂન્ય જ રહેશે. તો આ શોર્ટકટ છે. જો આવી શોર્ટકટો આપણને ખબર પડી જાય તો જે 60 મિનિટમાં આપણે 40 એમસીક્યુ કરવાના હોય છે તો 60 મિનિટમાં થવાની જગ્યા 50 મિનિટમાં 55 મિનિટમાં કરી શકીએ. બરાબર છે? તો એ ક્યાંથી આવડશે? પ્રેક્ટિસ કરીને આવડશે. અને શોર્ટકટો બની હતી હું તમને કહેતો હોઈશ. પ્રશ્ન નંબર 18માં શોર્ટકટ હતી, એ શોર્ટકટ તમારે યાદ રાખવાની છે. બરાબર? ગુજકેટ માટે અગેન ફોર ગુજકેટ તમે ચેક કરી શકો છો, સૂત્ર માંથી ચેક કરી શકશો. હવે પ્રશ્ન નંબર 19 એટલે કે એમસીક્યુ છે. ફરતી પ્રશ્ન 19 મેં તમને કીધું કે ચોપડી ના એમસીક્યુ આવે છે. બરાબર? અહીંયા XYZ છે ને, કોઈ પણ આંકડો હોય તો આ વસ્તુ ફરક થશે. પ્રશ્ન 18 ની વાત કરું છું. પ્રશ્ન 18 માં XYZ ની જગ્યાએ કોઈ પણ આંકડો હોય વિકર્ણ શ્રેણી માટે છે. ભાઈ પ્રશ્ન 19 માટે, પ્રશ્ન 19 તમને એક નિસર્ગ આપેલો છે, એના માટે તમારે ચાર ઓપ્શન છે, જેમાં શું છે તમારે એનો DETA એટલે કે એનો શું છે નિશ્ચયક નું કઈક તમને ઇન્ટરવલ માં આપેલા છે, કોની કોની વચ્ચે હશે, નિશ્ચયક નું મૂલ્ય કોની કોની વચ્ચે હશે. તો આ નિશ્ચયક છે, એનું મૂલ્ય મેળવ્યું, એનું મૂલ્ય DETA એટલે કે નિશ્ચયક નું મૂલ્ય કેટલું આવ્યું? 2+2 સાઇન્સ પ્રતિના. આનું મૂલ્ય ડેલ્ટા નું મૂલ્ય કોની કોની વચ્ચે હશે એવું તમને પૂછે. ચાર ઓપ્શન આપેલા છે. તો આપણને ખબર છે આ થઈ ગયું, આ તો આપણને કઈ ખબર કે આનું મૂલ્ય કોની કોની વચ્ચે હશે. 2+2 સાઇન્સ સ્ક્વેર થીટા એનું મૂલ્ય કોની કોની વચ્ચે હશે એ ના ખબર પડશે. તો જો અહીં કરીએ છીએ આપણે, આપણને ખબર છે કે સાઇન છે સાઇન થીટા એનું મૂલ્ય -1 થી 1 વચ્ચે હોય, અથવા -1 આપણને ખબર છે સાઇન નો જે વિસ્તાર ખબર છે, સાઇન થીટા નો વિસ્તાર શું છે? -1 થી 1. આમાં શું જોઈએ છે? અહીંયા સ્ક્વેર જોઈએ છે. સ્ક્વેર કરો તો સાઇન સ્ક્વેર નું મૂલ્ય કોઈનાની સ્ક્વેર નું મૂલ્ય 0 હોઈ શકે અથવા 0 થી મોટું હોય, 1 નું મૂલ્ય મેક્સિમમ મૂલ્ય 1 હોઈ શકે છે. સાઇન સ્ક્વેર નું મૂલ્ય 0 અથવા 0 થી મોટું હોય 1 સુધી હોઈ શકે છે. હવે તમારે શું જોઈએ? આગળ બગડો જોઈએ છે. એટલે બધે 2 ઉમેર દો, 2 વડે ગુણી નાખો, સોરી 2 વડે ગુણશો નહીં 0 થશે, 2 વડે ગુણશો નહીં 2 સાઇન સ્ક્વેર થીટા થશે, 2 વડે ગુણશો નહીં 2 થશે. પછી આગળ તમારે બગડો જે એડ કરવાનો છે, અહીંયા આવશે 2, બધી બાજુ 2 ઉમેર નાખો, અહીંયા 2+2 4 થશે. આ શું છે? તમારું ધ્યાનથી જોશો તો એ તમારું DETA છે. અને હું DETA લાવવાનું લઈ લખી શકીશ. શું આવશે અહીંયા? 2 લેઝર = DETA લેઝર = 4. તો DETA એ છે, DETA નું મૂલ્ય કોની કોની વચ્ચે ક્યાં ક્યાં આવશે? બિલોંગ્સ ટુ ઓપન ઇન્ટરવલ, સોરી ક્લોઝ ઇન્ટરવલ 2 થી 4 એટલે કે સમૂહ અંતરાલ 2 થી 4. પ્રશ્ન નંબર 19 બરોબર કે જે એમસીક્યુ સોલ્વ કરે, 3 એમસીક્યુ હતા, 24 ના એમસીક્યુ બહુ વ્યવસ્થિત કરવાના છે. તો અહીંયા આપણે ચેપ્ટર નંબર 4 ઓવર કરીએ છીએ. ચેપ્ટર નંબર 4 અહીંયા ઓવર થાય છે. પ્રકરણ સ્વાધ્યાય ઓવર થાય છે, આખું ચેપ્ટર ઓવર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ આખું ચેપ્ટર અહીંયા ચેપ્ટર 4 ઓવર કર્યું. તેમાં તમને કઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે મને પૂછી શકો છો, બિંદાસ પૂછી શકો છો. અને તમારે રિવ્યુ આપવા હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. છતાં કઈ પ્રોબ્લેમ આવતી હોય તો મારા સેલ નંબર પર કોલ કરી શકો છો, વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો. ફ્રેન્ડ્સ આવા જ વિડીયો બીજા વિડીયો જોવા માટે વિડીયોને લાઇક કરતા રહો, ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહો અને બેલ આઇકનને પ્રેસ કરો. ફ્રેન્ડ્સ થેન્ક યુ. ફ્રેન્ડ્સ.